અમદાવાદમાં વરસાદ પડ્યો અને અમદાવાદવાસીઓને ગરમીથી રાહત મળી, પરંતુ વરસાદ પડ્યા બાદ જે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે એ અમે તમને બતાવવાની કોશિશ કરીશું કે અમદાવાદમાં જે ચાર કલાકનો વરસાદ પડ્યો ત્યારબાદ જે અમદાવાદની જે દશા અને દિશા છે એ ક્યાંક બદલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદમાં ઠેર ઠેર આ જ પ્રકારે ભૂવા પડવાની સમસ્યા છે જે સર્જાઈ રહી છે, અને તેના જ કારણે વાહન ચાલકોએ કહે કે અમદાવાદ શહેરના જે વાસીઓ હોય એ તમામ લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો પડી રહ્યો છે. અમદાવાદ શહેરમાં 3 દિવસ પહેલા આવેલા વરસાદે સામાન્ય શહેરીજનોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. શહેરના અનેક વિસ્તાર જેવા કે મકબરા આશ્રમ રોડ, ઇસ્કોન 4 રસ્તા પાસે ભૂવો પડતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ ભૂવાઓને એએમસી દ્વારા કોર્ડન કરવામાં આવ્યા છે, જેને કારણે અમદાવાદ વરસાદ બાદ ભૂવા નગરી બન્યું હોવાનું ચિત્ર ઊભું થયું છે. ઇસ્કોન મોલ 4 રસ્તા પાસે ભૂવો પડતા રોડની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. જોકે હાલ એએમસી દ્વારા ભૂવાને કોર્ડન કરવામાં આવ્યું છે. તો આ તરફ અમદાવાદ શહેરમાં વધુ એક મસમોટો ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. આશ્રમ રોડ વલ્લભ સદન નજીક પણ ભૂવો પડતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આમ આ વર્ષે વરસાદ બાદ શહેરમાં 22 જેટલા ભૂવા પડ્યા છે, અને ભૂવા પડવાની સમસ્યા હવે શહેરમાં સામાન્ય બની રહી છે. તો ભૂવા પડવાને કારણે સ્થાનિકો પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. લોકોની માંગ છે કે એએમસી અને સરકાર આવી જગ્યાઓનો સર્વે કરવો જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી પડે નહીં. હવે આમ જોવા જઈએ તો અમદાવાદમાં આશ્રમ રોડ એટલે સૌથી હાઈએસ્ટ ટ્રાફિકવાળો રોડ ગણી શકીએ આપણે, અને આઈ થિંક ગઈકાલે જ આ ભૂવો પડેલો છે. હવે જો અહીંયા કોઈ વ્હીકલ ઊભું હોત અને ભૂવો પડ્યો હોત તો એમની શું હાલત થાય? સો મારા દ્રષ્ટિએ દરેકે દરેક ગવર્મેન્ટ ઓફિશિયલે વિચારવું જોઈએ, કારણ કે દરેક એવું નથી કે આ પહેલી વાર ભૂવો પડ્યો છે. દરેક વર્ષે કંઈક ને કંઈક થતું હોય છે, લાઈક પાણી ભરાઈ જતા હોય છે, ભૂવો પડી જતો હોય છે. સો આપણી પાસે બહુ સારા એન્જિનિયર્સ છે, એને કોન્ટેક્ટ કરી અને પરમનન્ટ સોલ્યુશન માટે વિચારવું જોઈએ, બિકોઝ આ એવરી યરનું છે. તો એટલીસ્ટ કોક તો આના માટે રિસ્પોન્સિબલ હોવું જોઈએ, અને ઇવન કોન્ટ્રાક્ટ બી જે ગવર્મેન્ટ આપતા હોય છે એ કોન્ટ્રાક્ટરને બી ટર્ન અરાઉન્ડ ટાઈમ રાખવો જોઈએ કે ભાઈ વિધિન 20 અવર્સ આ ફિનિશ થઈ જવું જોઈએ. ગવર્મેન્ટે સર્વે કરવો જોઈએ કે ભૂવા પડવા પાછળનું કી રીઝન શું હોઈ શકે, એના શું પ્રોબેબલ સોલ્યુશન હોઈ શકે. અને એ એવું નથી કે આશ્રમ રોડ ઉપર જ, અમદાવાદમાં દરેકે દરેક જગ્યાએ કોર્પોરેશનમાં સર્વે કરવું જોઈએ અને એ પ્રમાણે એક્ટ કરવું જોઈએ. અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ.